गुड मॉर्निंग. सो टुडे वी विल डिस्कस अबाउट द डिमेंशिया. डिमेंशिया ऑल्सो वन टाइप ऑफ ऑर्गेनिक डिसऑर्डर. डिमेंशिया इज अ सिंड्रोम. सिंड्रोम मीन्स ग्रुप ऑफ सिम्टम्स. मीन्स के एक करता वधारे अथवा तो वधारे ग्रुप में सिम्टम प्रेजेंट होय अने कोई एक पर्टिक्युलर डायग्नोसिस करी शकाय एवुं न होय तो त्यारे एने सिंड्रोम कहेवामां आवे छे. सो डिमेंशिया इज अ ग्रुप ऑफ सिम्टम्स देट अफेक्ट मेंटल कॉग्निटिव टास्क सच एज मेमरी एंड रीजनिंग. ए मोस्ट कॉमनली कॉग्निटिव फंक्शन ने डिस्टर्ब करे छे. कॉग्निशन इज देट ऑपरेशन ऑफ माइंड प्रोसेस बाय विच वी बिकम अवेर ऑफ ऑब्जेक्ट ऑफ थॉट एंड परसेप्शन इन्क्लूडिंग ऑल आस्पेक्ट ऑफ परसिविंग थिंकिंग एंड रिमेम्बरिंग. मीन्स डिमेंशिया ने अंदर परसिविंग थिंकिंग एंड रिमेम्बरिंग एबिलिटी है ये डिस्टर्ब थाय छे. ऑर्गेनिक ब्रेन सिंड्रोम इज अ जनरल टर्म रेफरिंग टू मेनी फिजिकल डिसऑर्डर देट कॉज इम्पेयर्ड मेंटल फंक्शन. मोस्ट कॉमनली डिमेंशिया इज कैरेक्टराइज बाय अ डिक्लाइन इन मेमरी लैंग्वेज प्रॉब्लम सॉल्विंग एंड अदर थिंकिंग स्किल देट अफेक्ट अ पर्सन्स एबिलिटी टू परफॉर्म एवरीडे एक्टिविटी. पर्सन ने जे एवरीडे परफॉर्म करने एक्टिविटी है डिस्टर्ब थाय छे. देन क्लासिफिकेशन ऑफ द ऑर्गेनिक ब्रेन डिसऑर्डर अकॉर्डिंग टू ICD-10 F02-F09 इंक्लूड द ऑर्गेनिक ब्रेन डिसऑर्डर. इन दैट F0 स्टैंड फॉर डिमेंशिया, F01 वास्कुलर डिमेंशिया, F02 डिमेंशिया इन अदर डिसीज, F03 अनस्पेसिफाइड डिमेंशिया एंड F04 वास्कुलर. देन डेफिनेशन. डिमेंशिया इज एन एक्वायर्ड ग्लोबल इंपेयरमेंट ऑफ इंटेलेक्चुअल मेमरी एंड पर्सनालिटी बट विदाउट इम्पेयरमेंट ऑफ द कॉन्शियसनेस. जेम डेवेलिरियम में थाय छे एज रीते डिमेंशिया में पण इंटेलिजेंस मेमरी एंड पर्सनालिटी डिस्टर्ब थाय छे. पण डेवेलिरियम करता ए एक रीते जुदी छे कारण इन द कॉन्शियसनेस इम्पेयर्ड थती नथी. देन इन्सिडेंस रेट. डिमेंशिया अकर मोर कॉमनली इन द एडल्ट देन इन द मिडल एज. मोस्ट कॉमनली 20% है ये 75 टू अबोव ओल्ड एज में जोवा मळे छे अने 65 ईयर थी उपरनी एज में डिमेंशिया वधारे जोवा मळे छे. मोस्ट कॉमनली अल्जाइमर डिमेंशिया. देन इडियोलॉजिकल फेक्टर. सिग्निफिकेंट लॉस ऑफ न्यूरोन्स एंड वॉल्यूम इन ब्रेन रीजन डिवोटेड टू मेमरी एंड हायर मेंटल फंक्शनिंग. मीन्स के जे न्यूरोन है एना लॉसना लीधे मोस्ट कॉमनली थाय छे. एना न्यूरोनू डीजनरेशन થવાના લીધે મોસ્ટ કોમનલી ડિમેન્શિયા થાય છે. એના લીધે બે ન્યુરોન વચ્ચેની કનેક્ટિવિટી ડિસ્ટર્બ થાય છે. સો ન્યુરોફિબ્યુલરી એંગલ્સ ઇન ધ ટ્વિસ્ટેડ નર્વ સેલ ફાઇબર દેટ આર ડેમેજ રિમેઇન ઓર માઇક્રોટ્યુબ્યુલ્સ. મીન્સ કે જે ન્યુરોફિબ્યુલર ટેંગલ્સ છે એનું ડીજનરેશન થવાના છે. જે નર્વ સેલ છે એ ટ્વિસ્ટ થઈ જવાના લીધે મોસ્ટ કોમનલી થાય છે. એના સિવાય એમોલાઇડ પ્લેક થાય તો એના લીધે પણ એ થતું ડિમેન્શિયા થતું હોય છે. જે ન્યુરોફિબ્યુલર ટેંગલ્સ છે એ ટ્વિસ્ટ થવાના લીધે જે બે ન્યુરોન વચ્ચેની કનેક્ટિવિટી છે એ જળવાતી નથી અને જે એરિયાની અંદર અફેક્ટ થાય છે નર્વ સેલને અથવા તો જે નર્વ સેલ ડેમેજ થાય છે એ એરિયાનું ફંક્શન લોસ થાય છે. જેમ કે મેમરી એરિયામાં થશે તો મેમરી લોસ થાય છે, લેંગ્વેજના એરિયામાં થાય તો લેંગ્વેજ લોસ થાય છે. અહીંયા ક્રોસ સેક્શન બતાવ્યું છે નોર્મલ અને આલ્ઝાઇમર ડિસીઝના બ્રેઇનનું. જેમ કે લેંગ્વેજ એરિયા ડેમેજ થાય છે તો આલ્ઝાઇમરની અંદર લેંગ્વેજ લોસ થઈ જાય છે. મેમરી એરિયા જો ડેમેજ થાય તો મેમરી લોસ થઈ જાય છે. નોર્મલ કરતાં આલ્ઝાઇમર ડિસીઝની અંદર વેન્ટ્રિકલની સાઇઝ વધારે ઇન્ક્રીઝ થઈ જાય છે. દેન અધર દેન દેટ એન્વાયરમેન્ટલ ફેક્ટર ઇન દેટ લાઈક ઇન્ફેક્શન મેટલ્સ ઓર ટોક્સિન અફેક્ટ થાય તો પણ એના લીધે પ્રોબ્લેમ થાય છે. દેન એક્સેસિવ અમાઉન્ટ ઓફ મેટલ આયન. જ્યારે બ્રેઇનની અંદર ઝીંક અથવા કોપર જેવા મેટલ આયન વધારે અમાઉન્ટમાં હોય તો એના લીધે પણ આલ્ઝાઇમર થવાના ચાન્સીસ વધી જાય છે. દેન ડેફિશિયન્સી ઓફ ધ વિટામિન B6, B12 એન્ડ ફોલેટ. એના લીધે હિમોક્રાઇસ્ટેઇન થવાના ચાન્સીસ વધી જાય છે. દેન અર્લી ડિપ્રેશન. મોસ્ટ કોમન જેનેટિક ફેક્ટર સીન ઇન ધોઝ વિથ અર્લી ડિપ્રેશન એન્ડ આલ્ઝાઇમર ડિસીઝ. જે અર્લી એજની અંદર ડિપ્રેશન હોય તો એના લીધે આલ્ઝાઇમર ડિસીઝ જોવા મળે છે. વિટામિન ડેફિશિયન્સી પણ મેઇન પોસિબલ કોઝ છે કારણ કે એમિનો એસિડ સાથે ઇન્ટરફિયર કરીને નર્વ સેલને રિપેર થવા દેતું
ઇન્ફેક્શન જેવા કે એન્સેફેલાઇટિસ થયેલું હોય કે કોઈ અધર ઇન્ફેક્શન હોય તેના લીધે પણ અલ્ઝાઇમર ડિસીઝ થવાના ચાન્સીસ વધી જાય છે. ધેન અનટ્રીટેબલ એન્ડ ઇરિવર્સિબલ કોઝ ઓફ ડિમેન્શિયા ઇન ધ ડિજનરેટિંગ ડિસઓર્ડર ઓફ ધ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ. ધેન અલ્ઝાઇમર ડિસીઝ મોસ્ટ કોમન ટાઈપ છે ડિમેન્શિયાનો અને મોસ્ટલી એલ્ડરની અંદર એ જોવા મળે છે. ધેન પીક ડિસીઝને બીજા નામે ફ્રોન્ટોટેમ્પોરલ ડિમેન્શિયા પણ કહેવામાં આવે છે, અથવા તો ફ્રોન્ટોટેમ્પોરલ લોબાર ડિમેન્શિયા પણ એને કહેવામાં આવે છે. એ પણ એક પ્રોગ્રેસિવ એન્ડ ઇરિવર્સિબલ ડિમેન્શિયાનો ટાઈપ છે, એની અંદર સેલનું ડિજનરેશન જોવા મળતું હોય છે. એના સિવાય છે હન્ટિંગ્ટન કોરિયા પણ એક ટાઈપનો પ્રોગ્રેસિવ બ્રેઇન ડિસઓર્ડર છે, અને એની અંદર મૂવમેન્ટ છે એને કંટ્રોલ કરી શકાતી નથી. ઇરિવર્સિબલ રિપીટેટિવ મૂવમેન્ટ જોવા મળે છે. તેન પાર્કિન્સન ડિસીઝ ઓલ્સો યુ નો. તેન ટ્રીટેબલ એન્ડ રિવર્સિબલ કોઝ ઓફ ડિમેન્શિયા વાસ્ક્યુલર મલ્ટી ઇન્ફ્રાક્ટ ડિમેન્શિયા, મીન્સ કે એની અંદર મલ્ટિપલ ડિસ્ટર્બન્સ જોવા મળે છે, મલ્ટિપલ સ્ટ્રોક થવાના લીધે મોસ્ટ કોમનલી થાય છે. તેન ઇન્ટ્રાક્રેનિયલ સ્પેસ ઓક્યુપાઇંગ લેસન્સ, મીન્સ જે ટીસ્યુ છે એનું ડેમેજ થવાથી અથવા અબનોર્મલ ગ્રોથ થવાની અથવા કોઈ ઇન્જરી થવાને લીધે થાય છે. તેન મેટાબોલિક ડિસઓર્ડર, યુ ઓલરેડી સ્ટડીડ ઇન MSN મેટાબોલિક ડિસઓર્ડર લાઇક હિપેટિક ફેલર, રિનલ ફેલર એક્સેટ્રા. તેન એન્ડોક્રાઇન ડિસઓર્ડર ઇન્દર મેગ્ઝિડેમા, ધેન એડિસન ડિસીઝ. મેગ્ઝિડેમા મીન્સ હાઇપોથાઇરોઇડિઝમના લીધે સ્કિનની અંદર ચેન્જીસ જોવા મળે છે. તેન ઇન્ફેક્શન, તેન ઇન્ટોક્સિકેશન લાઇક આલ્કોહોલનો હેવી ડોઝ લેવાના લીધે અથવા મેટલના લીધે. તેન અનોક્સિયા મીન્સ લાઇક હાઇપોક્સિયા. તેન વિટામિન ડેફિશિયન્સી, તેન ફિઝિયોલોજિકલની અંદર નોર્મલ પ્રેશર, હાઇડ્રોસેફાલસ. તેન મેટાબોલિક મીન્સ અંદર એન્ડોક્રિનોપેથીસ. તેન ટ્યુમર, પ્રાઇમરી અથવા તો સેકન્ડરી લેવલની ટ્યુમર હોય તો એના લીધે પેરેન્જિયમમાં અથવા તો મેટાસ્ટેટિક બ્રેસ્ટ કેન્સર હોય કે અથવા કોઈ લંગ્સ કેન્સર હોય તેના લીધે. તેન ટ્રોમેટિક સબડ્યુરલ હેમેટોમા, સબડ્યુરલ સ્પેસની અંદર હેમેટોમા થવાના.